મિત્રો, આપ જેમને વિડીયોમાં જોઈ રહ્યા છો તેમનું નામ રાજકુમાર છે, જે એક મેઘાણીનગર બ્રિજ પાસે આવી ખરાબ હાલતમાં છેલ્લા ઘણા દિવસોથી રોડ પર આવી હાલતમાં પડ્યા છે. અને આવી હાલતમાં હોવાથી પૂરા શરીરમાંથી ખૂબ જ દુર્ગંધ આવી રહી છે અને કોઈ તેમની નજીક જવા માટે પણ તૈયાર નથી. અમારી હેલ્પલાઇન નંબર પર તેમની મદદ માટે ફોન આવતા અમારી ટીમ તેમની રૂબરૂ મુલાકાત કરી તેમની મદદ કરી જેથી તેમના જીવનમાં કંઈક પરિવર્તન થઈ શકે. તો આવો મિત્રો, અમારો આ વિડીયો આપના દરેક ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે રીતના જોયું છે મેમ્કોનો જે બ્રિજ છે અમદાવાદ ખાતે, અમે ત્યાંથી આ કાકા મળી આવ્યા છે. બહુ જ ખરાબ હાલતમાં છે, તેમની સાથે વાત કરી પરંતુ કોઈ પણ જાતનો જવાબ નથી આપતા. અમારી હેલ્પલાઇન ઉપર એક ભાઈનો ફોન આવ્યો હતો. અમે અત્યારે એમને અમારા સેન્ટર ઉપર, જે અમારું સેન્ટર ચાલે છે ઓઢવની અંદર જ્યોતિ સામાજિક સેવા સંસ્થા દ્વારા, તો એ સેન્ટર ઉપર અમે લઈ જઈશું. અને તો મિત્રો, અમારો આ વિડીયો આપના દરેક ગ્રુપમાં શેર કરજો અને કમ્પ્લીટલી જોજો. કાકાના જીવનની અંદર કંઈક નાની એવી મહેનત કરવાથી કંઈક પરિવર્તન થશે. તો બસ મિત્રો, અમારો આ વિડીયો કમ્પ્લીટલી જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. Thank you.
કાકા અમને મેઘાણીનગર વિસ્તારમાંથી મળ્યા હતા. બ્રિજના છેડે ખૂબ જ ખરાબ હાલતમાં હતા અને તેમને કપડાં તમે જે પણ પ્રમાણે જોયા આગળ રીતના પેન્ટની અંદર ટોયલેટ કરી દીધું હતું અને ખૂબ જ કેટલા દિવસથી બહુ જ ખરાબ હાલતમાં હતા, ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી. પરંતુ અમારી ટીમ અને અમારી મહેનતના કારણે કાકાના જે બહુ સારું જીવન મળે એ પ્રયત્ન અમે કર્યો છે. તો ચાચા આપકા ક્યાં નામ હે? રાજકુમાર. રાજકુમાર ક્યુ રોડ પે રહેતે હો? આપણે ગાંધીનગર મે. હે, રોડ પે ક્યુ રહેતે હો ચાચા? રોડ પે ક્યુ રહેતે હો? મિત્રો, અમે લોકો ઘણી બધી મહેનત કરી પરંતુ કાકા કોઈ જવાબ આપી નથી રહ્યા. અત્યારે અમારું આ સેન્ટર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત છે. અમારી સંસ્થાનું અહીંયા સેન્ટર ચાલે છે ઓઢો ભરવાડોસ ખાતે, જ્યોતિ સામાજિક સેવા સંસ્થા દ્વારા. અને આવા લોકોને ઘણા લોકો એવા છે જે લોકો માટે આશરે અહીંયા રહે છે અને ઘણા બધા લોકો માટે સુવિધા સારી એવી છે, બે ટાઈમ જમવાનું મળે છે. તો અત્યારે કાકાને અમે આ સેન્ટર ઉપર લઈને આવ્યા છીએ, કશું જણાવતા નથી. પરંતુ હવે આગળ જોઈએ છે, કાકાને અમે તપાસ કરીશું, તેમના ઘર પરિવાર સુધી પહોંચીશું, પહોંચાશે તો. પરંતુ બસ વિડીયોના માધ્યમથી આપને એ જ જણાવવા માગું છું કે બસ આવા લોકો ઘણા લોકો આપની આસપાસ રહે છે, ઘણા લોકો આવા રોડ રસ્તા ઉપર રહે છે. આપણી નાની એવી મહેનતથી તેમના જીવનની અંદર કંઈક પરિવર્તન થઈ શકે છે. તો બસ મિત્રો, આપણી નાની એવી મહેનતથી તેમના જીવનમાં કંઈક નાનું એવું પરિવર્તન કરી. તો મિત્રો, તમે જે રીતના જોયું, આ કાકાને અમે 2-3 દિવસ પહેલાં અમારા સેન્ટર ઉપર લાયા હતા, જ્યોતિ સામાજિક સેવા સંસ્થા દ્વારા. અહીંયા અમારું સેન્ટર ચાલે છે અહીંયા, અને અહીંયા યુવરાજસિંહ જે અમારા મેનેજર જીતેન્દ્રભાઈ અહીંયા અમારા સ્ટાફમાં છે, અને લાલાભાઈ છે જે પ્રભુ સેવા ફાઉન્ડેશન કરીને એમની સંસ્થા ચાલે છે. આપનું નામ ભાઈલા? નરેશભાઈ ચૌહાણ. નરેશભાઈ ચૌહાણ ખૂબ જ સારી એવી સેવા કરે છે. આની પહેલાં પણ અમે વિડીયો અપલોડ કર્યો હતો, તેમાં એક કાકાને અમે લઈને આવ્યા હતા નિકોલથી, તેમને પણ એમની સંસ્થા દ્વારા લઈ ગયા હતા, પણ તેમનું દુઃખદ અવસાન થયું હતું. તો બસ મિત્રો, કાકાની કોઈ ઓળખાણ અત્યારે આપતા નથી. રાજકુમાર નામ બતાવે છે અને યુપી ઉત્તર પ્રદેશના રહેવાસી છે તેવું જણાવે છે. તો બસ મિત્રો, આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવા માગીએ છીએ કે અમારી સંસ્થા દ્વારા કાકાને 2 દિવસ આશ્રય આપ્યો છે અને ખૂબ જ સારી રીતે રહે છે અને અત્યારે તેમને સ્વસ્થ છે એકદમ. પ્રભુ સેવા ફાઉન્ડેશન, આપનો ખૂબ ખૂબ આભાર. દિલથી અમે માનીએ છીએ કે તમે આવું કામ કરો છો અને ભવિષ્યમાં અમારી પણ ક્યાંય પણ જરૂર હોય અમે તમારા માટે 24 કલાક તમારા માટે રેડી છીએ. આપનો સહકાર આ રીતે મળતો રહે બસ, તો આગળ આ રીતે સેવા આપતા જ રહીશું આપણે બસ. તો મિત્રો, અમારો આ વિડીયો કમ્પ્લીટલી જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો, અને આવા ઘણા લોકો છે એના માટે આપણે મદદ કરીએ, આપણો નાનો સમય બગાડીએ અને તેમના જીવનની અંદર કંઈક નવો પરિવર્તન કરીએ.